પેપર આપણે લેતા હોઈએ, ફ્રીક્વન્સીમાં પેપરો ઘણા બધા લેતા, તમને રિઝલ્ટ કેટલા સમયમાં મળતું? બીજા જ દિવસે. આજે પેપર લીધું એટલે સાંજે આપણે ઘરે જઈને એનું એનાલિસિસ કરવાનું. એમાં કોઈ આન્સર કી તો આપણને મળી જ હોય સાથે. જો એમાં કોઈ આપણને ડાઉટ લાગે તો આપણે સરની સાથે વાત કરવાની. જેમાં આન્સરમાં કઈ એવી તો કઈ ચેન્જ આવતા નહીં, પણ આપણને એવું કંઈક લાગતું કે આ આન્સર નથી સાચો, આપણે સર પાસે જઈએ, આપણને પાછું સમજાવી દે, બીજે જ દિવસે એનું રિઝલ્ટ આવી જાય અને એની જે ડિટેલ સોલ્યુશન હતું એ તો પેપર પૂરું થાય એટલે તરત સાથે આપી જ દેતા. ઓકે, આ બીજા દિવસે રિઝલ્ટ આવી જાય એની અસર રહી માઇન્ડ ઉપર? આમ મજા આવે? આમ શું રહે એમ કે આમ દાખલા તરીકે આ એક્ઝામ છે 3 દિવસ પછી રિઝલ્ટ આવ્યું હોય અને બીજા દિવસે તરત આવી જાય, એનાથી કઈ ફરક પડે માઇન્ડસેટ ઉપર? યસ, કેમ કે જે એક્ઝામ ક્લિયર કરતા હોય એટલે આપણે દર અઠવાડિયામાં એકાદું પેપર તો લખવું જ પડે. હવે આજે સોમવારે એક્ઝામ લીધી માનો કે, તો હવે એનું રિઝલ્ટ આપણને આવતા અઠવાડિયે મળે તો હવે ત્યારે તો બીજી એક્ઝામ આવી ગઈ હોય, તો પહેલા એક્ઝામનું જે આપણે જે એનાલિસિસ કર્યું હોય કે કેટલા માર્ક્સ આવ્યા છે, શું આવ્યું છે, તો એ તો આપણને બીજું પેપર આપ્યા પછી ખબર પડે, તો આપણે બીજા પેપરમાં ઇમ્પ્રુવમેન્ટ શું કરીએ. બરાબર છે. વશિષ્ઠમાં એવું ક્યારે બન્યું કે તમને લેટ રિઝલ્ટ મળ્યું હોય એવું? સમગ્ર 2 વર્ષ દરમિયાન તમે એટલી એક્ઝામ લખી છો, 70 એક્ઝામ લખી છે, તો એવું બન્યું ના? કેમ કે આફ્ટર કમ્પ્લીટ સિલેબસ તો તમને રિઝલ્ટ તરત જ આપી દેતા. પેપર પૂરું થાય એટલે કલાકની અંદર, જ્યારે બ્રેક હોય એટલે કલાકની અંદર પેપર ચેક થઈને પાછું રિઝલ્ટ પણ આવી દેતા. ઓકે, આફ્ટર સિલેબસ તો સેમ ડે રિઝલ્ટ આપી દેતા. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે તમને કીધું ને નાની વાત છે, પણ વશિષ્ઠ છે તો શક્ય છે નાની વાત. આપણે ઘણા બધા દર્શક મિત્રો એવા પણ હશે કે હાલ પોતે ક્યાંક ને ક્યાંક ભણી પણ રહ્યા હોય, ના જોતા હોય, બરાબર, એમને ખ્યાલ જ હશે કે એમનું રિઝલ્ટ ક્યારે આવે છે, એક્ઝામ આપો ત્યારે. પરંતુ વશિષ્ઠમાં આપણે આ મુદ્દા ઉપર, આ બાબત ઉપર ખૂબ જ પંક્ચ્યુઅલ છીએ કે વિદ્યાર્થી એક્ઝામ્સ આપે અને એના બીજા દિવસે મોડામાં મોડું શબ્દ છે, મોડામાં મોડું બીજા દિવસે એનું રિઝલ્ટ એને મળી જાય.